Yes, let us go ahead with the next point. અત્યાર સુધીમાં આપણે બેઝિક વેબ ડેવલપમેન્ટ વિશે ઘણું બધું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. હોપ આશા રાખું છું કે તમને બધા અત્યાર સુધીના કોન્સેપ્ટ ક્લિયર હશે. જો કોઈ બી ક્વેશ્ચન ક્વેરી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. જેટલા બી મેમ્બર અત્યારે ઓનલાઈનમાં કનેક્ટ થયા છે તે લોકો એટલીસ્ટ ઇમોજીથી મને જણાવી દે, અધરવાઇઝ ગુડ મોર્નિંગ લખી અને મને મોકલી આપો, તો જેથી કરીને મને ખ્યાલ આવે કે તમે કનેક્ટ થઈ ગયા છો. આજે આપણે પોઈન્ટ જે ડિસ્કશન કરવાના છે ધેટ ઇઝ એ ડેટાબેઝની કનેક્શનની ફાઇલ જે છે એને આપણે કોમન બનાવી છે. આને કોમન બનાવવા માટેના ઘણા બધા રીઝન છે. બેઝિકલી એક સિમ્પલ એક એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે ભાઈ પર્ટિક્યુલર જો ડેટાબેઝનો કોડ આપણે દરેક પેજમાં લખશું તો પ્રોબ્લેમ કેવો થશે, કનેક્શનનો કોડ, તો આપણે જ્યારે સર્વર ચેન્જ કરવાનું થશે ત્યારે બહુ પ્રોબ્લેમ થશે આપણા માટે. તો બેટર ઇઝ વી કેન યુઝ ધ સમ ઓફ ધ કોમન ફાઇલ. આપણે કોઈ કોમન ફાઇલ યુઝ કરીએ જેથી કરી અને આપણે શું થાય કે ઇઝીલી ડેટાબેઝનું જ્યારે સર્વર ચેન્જ થાય અથવા ડેટાબેઝ ચેન્જ થાય તો આપણે એને ઇઝીલી યુઝ કરી શકીએ અને આપણને કોઈ એમાં તકલીફ ન પડે. સો ધેટ્સ વાય વી નીડ ટુ યુઝ ધ ડેટાબેઝ કોમન ફાઇલ. તો આપણે એને ડેટાબેઝની કોમન ફાઇલને જોઈએ કે કેવી રીતે આ કોમન ફાઇલ બનશે એન્ડ આપણે કેટલા ચેન્જીસ કરવાના રહેશે. એક્ઝિસ્ટિંગ જે બી આપણો કોડ છે તો એમાં શું શું ચેન્જીસ કરવાના રહેશે ધેટ વી નીડ ટુ ચેક ઇટ આઉટ. ફાઇન. કુશાનો મેસેજ મળી ગયો છે, હેપીનો મેસેજ મળી ગયો છે, દીર્ઘનો મેસેજ મળી ગયો છે, મિતનો બી મેસેજ મળી ગયો છે. સરસ, કનેક્ટ થઈ ગયા છો. સો નાઉ લેટ અસ ફર્સ્ટ સ્ટાર્ટ વિથ ધ ઝેમ. હું મારો પ્રોજેક્ટ ઓપન કરું છું જે આપણે અપાચી અને MySQL ક્રિએટ કરેલું છે. લેટ મી ઓપન ઇટ. પછી બ્રાઉઝરમાં જઈ અને હું મારા પ્રોજેક્ટને અહીંયા આગળ ઓપન કરું, localhost/ecom. ફાઇન. હવે ecom ની અંદર તમે જોશો તો પર્ટિક્યુલર આપણે આ એક પેજમાં ડેટાબેઝનો કોડ લખેલો છે, બરોબર છે. આ ડેટાબેઝના કોડમાં અત્યારે જોઈએ તો કે ભાઈ ઇલેક્ટ્રોનિક્સ છે, ક્લોથિંગ છે, ફર્નિચર છે, એ બધું આપણે ડેટાબેઝમાંથી લોડ કરેલું હતું. પછી જેમ કે હું ઇલેક્ટ્રોનિક્સ ઉપર ક્લિક કરું છું તો અહીંયા ઇલેક્ટ્રોનિક્સની આઇટમ આવશે. સમાવ આઇટમ્સ નથી ઇલેક્ટ્રોનિક્સમાં આપણે નાખી. ક્લોથિંગમાં જવું તો જો ક્લોથિંગની આઇટમ આવે છે. પછી ફર્નિચરમાં જવું તો ફર્નિચરની આઇટમ આવે છે બેઝિકલી. તો આ પેજમાં બી ડેટાબેઝનો કોડ છે કોઈ. પછી હું અહીંયાથી પર્ટિક્યુલર એના પ્રોડક્ટના નામ ઉપર ક્લિક કરું છું તો આમાં બી ડેટાબેઝનો કોડ છે. આ પર્ટિક્યુલર પ્રોડક્ટ છે તો આ પ્રોડક્ટનું અહીંયાથી પ્રાઇસ પેચ થઈ છે. પછી એડ ટુ કાર્ટ કરશું તો ત્યાં બી ડેટાબેઝનો કોડ છે. ધેટ મીન્સ વી આર યુઝિંગ ડેટાબેઝ કનેક્શન કોડ ઇન મોસ્ટ ઓફ ધ પેજીસ. આપણા બધા જ પેજીસમાં આપણે ડેટાબેઝનો કોડ યુઝ કરી રહ્યા છે. લેટ અસ ઓપન ધેટ પેજીસ. આપણે કોઈ પેજને ઓપન કરીએ થોડા. યસ, આ મારો પ્રોજેક્ટ છે. સ્પેસિફિકલી જે ફોલ્ડર છે મારું એટીડોક્સ અંદર ecom કરીને, એમાં બાય ડિફોલ્ટ જે પહેલું જે ફોલ્ડર છે આપણું ધેટ ઇઝ ઇન્ડેક્સ, બરોબર છે. તો ઇન્ડેક્સની અંદર આપણે જોઈએ તો ડેટાબેઝનો કોડ ક્યાં આગળ આપણે યુઝ કરેલો છે. લેટ અસ સી. યસ, તમે જોઈ શકો છો અહીંયા ડેટાબેઝનો કોડ આપણે યુઝ કરેલો છે. પછી અહીંયાથી આપણે ક્યાં જઈએ છીએ, જો ઇન્ડેક્સ ઉપરથી આપણે જઈએ છીએ. હું બેક પ્રેસ કરું છું. આ ઇન્ડેક્સ ઉપરથી હું જ્યારે ક્લોથિંગ ઉપર ક્લિક કરું છું ત્યારે પ્રોડક્ટ વાળા પેજમાં જાય છે, product.php. તો product.php ને આપણે ઓપન કરીએ. product.php માં આપણે ક્યાં કોડ યુઝ કરેલો છે, જો અહીંયા તમે જોઈ શકો છો. product.php માં બી આપણે ડેટાબેઝનો કોડ જોઈ અહીંયા આગળ મૂકેલો છે. ફાઇન. સેવકનો બી મેસેજ મળી ગયો છે, નિધિનો બી મેસેજ મળી ગયો છે, સ્નેહાનો બી મેસેજ મળી ગયો છે. ગુડ મોર્નિંગ ટુ ઓલ, બરોબર છે. હવે આપણે આગળ વધીએ. ક્વેરી હોય તો બી મને તમે કોમેન્ટમાં જણાવતા રહેજો, તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. હવે આ દરેક પેજમાં આપણે આ રીતનો કોડ લખીએ છીએ તો પ્રોબ્લેમ કેવો થશે કે જ્યારે મારો કોઈ ડેટાબેઝ બદલાશે ત્યારે હું ફસાઈ જઈશ. કારણ કે અમારે દરેક પેજની અંદર આ બધું ચેન્જ કરવું પડશે. જેમ કે કદાચ આ બી ચેન્જ કરવું પડશે, યુઝર નેમ પાસવર્ડ બી ચેન્જ કરવું પડશે, સર્વરનું નામ બી કદાચ મારે ચેન્જ કરવું પડશે. તો હવે આ બધા કેસમાં શું થાય કે હું આટલા બધા પેજીસમાં ચેન્જ કરવા જઈશ તો બહુ પ્રોબ્લેમ થશે. સો વોટ આઈ નીડ ટુ ડુ ઇઝ આઈ નીડ ટુ મેક અ સેપરેટ કનેક્શન ફાઇલ. કનેક્શનની ફાઇલ મારે સેપરેટ કરી લેવાની છે. એટલે જેથી કરીને ફાયદો શું થાય મને કે કનેક્શન મારે ત્યાં જ અપડેટ કરવાનું રહે અને ઓટોમેટિકલી બધી જગ્યાએ અપડેટ થઈ જાય. સો ધેટ ઇઝ અ બેનિફિટ ઓફ કનેક્શન સેપરેટ ફાઇલ. સો લેટ અસ સી કે હાઉ વી કેન મેક ઇટ. સો નાઉ લેટ અસ મેક અ કનેક્શન ફાઇલ સેપરેટ. હવે એના માટેની પ્રોસેસ ચેન્જ શું છે, તો આપણે પ્રોસેસ ચેન્જ બહુ સિમ્પલ છે. આપણે આટલો કોડ રિપીટ કરી રહ્યા છીએ તો આટલા કોડને અહીંયાથી આપણે રિમૂવ કરી દેવાનો છે અને એના માટેની એક અલગ ફાઇલ બનાવી દેવાની છે. સો આઈ એમ ક્રિએટિંગ ન્યૂ ફાઇલ. હું આટલો કોડને કોપી કરી લઉં છું.
અહીંયાથી નવી ફાઇલ ક્રિએટ કરું છું, મેં કોડને પેસ્ટ કરી દીધો છે અહીંયા આગળ, અહીંયા PHP ક્લોઝ કરી દઉં છું, ફાઇલને હું સેવ કરી દઈશ એઝ એ connect.php તરીકે, બરાબર છે। હવે આ connect.php કરીને ફાઇલ મેં કનેક્ટ નવી ક્રિએટ કરી દીધી છે। પ્રોડક્ટ વાળા પેજમાં જાઉં છું અને પ્રોડક્ટ વાળા પેજમાં મારે આટલો કોડને રિમૂવ કરી અને મારે લખવાનું છે include connect.php સેમિકોલન। હવે સેમ આ લાઈન મારે લખવાની છે ક્યાં આગળ, index.php માં। index.php માં જો હું આટલો કોડને રિમૂવ કરી દઉં છું, બરાબર છે, ડિલીટ કરી દઉં છું, અહીંયા include connect.php કરું છું। હવે હું ચેક કરીશ, હું મારા પ્રોજેક્ટમાં જતો રહું છું, ઇન્ડેક્સ વાળી ફાઇલ ઓપન કરું છું, ઇન્ડેક્સ વાળી ફાઇલમાં નીચે જોઉં છું, તમે જોઈ શકો છો કે આ પરફેક્ટલી લોડ થઈ ગઈ છે આપણી કેટેગરી। તો ક્લોથિંગ બી આવી ગયું છે, ફર્નિચર બી આવી ગયું છે, પણ હવે લોડ આનાથી થયું છે। માની લો કે હું આને કોમેન્ટ આપું છું અને હું અહીંયા હવે રિલોડ કરું છું, બરોબર, તો તમે જોઈ શકો છો અહીંયા એરર મેસેજ આવ્યો છે, ચેક કરો, અનડિફાઇન્ડ વેરિયેબલ કનેક્શન, અને અહીંયા એરર મેસેજ આવ્યો છે ને અહીંયાથી એરર થ્રો કરી અને અહીંયાથી પ્રોસેસ અટકી ગઈ છે સ્પેસિફિકલી મારા PHP ની। તો આ કનેક્ટની ફાઇલમાંથી એને શું કર્યું, કનેક્શનનો કોડ લોડ કરી દીધો। આનો મને ફાયદો એવો થાય કે હું કનેક્શન એક સેપરેટ ફાઇલ બનાવી, એટલે માની લો ecom2 નો ડેટાબેઝની બદલે ecom3 ડેટાબેઝ હું કરું છું, તો મારે એક જ ફાઇલ ઓપન કરીને એક જ ફાઇલમાં અપડેટ કરવાનું રહે, બીજી કોઈ પ્રોસેસ છે વધારે કરવાની ન રહે। તો ધીસ વિલ બી ધ બેનિફિટ। તો આ મારા માટેનો બેનિફિટ મને મળશે। તો મેં આ ઇન્ડેક્સ વાળી ફાઇલમાં બી કરી દીધું છે, પ્રોડક્ટ વાળામાં બી કરી દીધું છે, મારે દરેક ફાઇલમાં કરવું પડશે। તો પ્રોડક્ટમાંથી ક્યાં જઉં છું, લેટ અસ મેક અ ઓરિજિનલ કોડ, પહેલા કમેન્ટ કાઢી નાખું છું અને સેવ કરી દઉં છું, રિલોડ કરું છું, મારી કેટેગરી લોડ થઈ ગઈ છે। અહીંયાથી જાઉં છું પ્રોડક્ટ વાળામાં, પ્રોડક્ટમાંથી જાઉં છું પ્રોડક્ટ ડિટેલમાં, તો હવે પ્રોડક્ટ ડિટેલનું પેજ બી મારે ઓપન કરવું પડશે। પ્રોડક્ટ ડિટેલ ઓપન કરું છું, પ્રોડક્ટ ડિટેલમાં બી આપણે કનેક્શનનો કોડ યુઝ કરેલો છે, યસ અહીંયા બી છે। તો હું આટલા કોડને રિમૂવ કરી દઉં છું અને ત્યાં આગળ લખી નાખું છું include connect.php। હું અહીંયા રિલોડ કરીને ચેક કરી લઉં છું કે યસ ઇટ ઇઝ વર્કિંગ ફાઇન, પરફેક્ટલી વર્ક કરે છે, બરોબર છે। હું અહીંથી એડ ટુ કાર્ટ કરીશ એટલે મારું એડ ટુ કાર્ટનું પેજ આવશે, તો મારે એ બી પેજને ઓપન કરવાનું છે, એડ ટુ કાર્ટ, બરોબર। એડ ટુ કાર્ટમાં આપણે જોઈએ ક્યાં આગળ કનેક્શનનો કોડ યુઝ કર્યો, યસ વી આર હેવિંગ ધીસ કનેક્શન કોડ, તો કનેક્શન કોડને હું અહીંથી રિમૂવ કરી દઈશ, અહીંયા ઇન્ક્લુડ કનેક્ટ વાળી ફાઇલ કરું છું। આની પછી આપણી ચેકઆઉટ વાળી બી ફાઇલ છે, checkout.php, આમાં બી આપણે કનેક્શનનો કોડ યુઝ કરેલો છે, યસ ધીસ ઇઝ ધ કોડ। તો હું આટલો કોડને રિમૂવ કરી દઉં છું, કનેક્ટ ફાઇલને ઇન્ક્લુડ કરી દઉં છું। આની પછી કઈ ફાઇલ આવશે, તો કે માય પ્રોફાઇલ બી આવશે, માય પ્રોફાઇલમાં બી આપણે કનેક્શન યુઝ કરેલું હશે। માય પ્રોફાઇલમાં આપણે સેશનમાંથી જો ડેટા લોડ કરતા હોય તો કનેક્શન આપણે યુઝ નહીં કરેલું હોય, જો આ સેશનમાંથી ડેટા લોડ કરીએ તો આમાં કોઈ ચેન્જ નહીં આવે। પછી એડિટ પ્રોફાઇલ આવશે, એડિટ પ્રોફાઇલમાં આપણે ડેટા લોડ કરવાનો હશે તો ડેટાબેઝ કનેક્શન આપણે કરેલું હશે, સેશનમાંથી મૂકેલું હશે તો કનેક્શનની જરૂરિયાત નહીં પડે। જો આ સેશનમાંથી આપણે મૂકેલું છે અહીંયા આગળ, તો અહીંયા આગળ આપણી પાસે જરૂરિયાત નથી। પછી એડિટ પ્રોફાઇલ 2, એડિટ પ્રોફાઇલ 2 માં આપણે અપડેટ કરવાની હશે તો એમાં જો સેશન યુઝ કરેલું છે, એમાં કનેક્શન યુઝ કરેલું છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ। તો હું આટલો કોડને રિમૂવ કરી દઉં છું, અહીંથી કનેક્ટ ફાઇલને ઇન્ક્લુડ કરી દઉં છું। પછી આ સિવાયની કઈ ફાઇલ હશે, તો કે ચેન્જ પાસવર્ડ મેં નથી બનાવ્યું, ચેન્જ પાસવર્ડ મેં તમારા ઉપર છોડી દીધેલું છે કે ચેન્જ પાસવર્ડ તમે બનાવજો સ્પેસિફિકલી। પછી લોગઆઉટ હશે, લોગઆઉટ વાળી ફાઇલ જે છે સ્પેસિફિકલી એમાં આપણે ખાલી સેશનને ટર્મિનેટ કરતા હોય છે, એટલે એમાં આપણે ડેટાબેઝ કનેક્શનનો કોડ લખ્યો નથી। So by using this way you can easily make a connect.php file। તો connect.php ફાઇલ દરેકે આ રીતના પ્રોજેક્ટમાં બનાવવાની છે, કારણ કે સર્વર ઉપર ડિપ્લોય કરતા પહેલા કનેક્ટની ફાઇલ બનાવવી બહુ જરૂરી છે। કનેક્ટની ફાઇલ બનાવ્યા પછી આપણે સર્વર ઉપર ડિપ્લોય કરી શકાશે। તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે દરેક મેમ્બરને કે હાઉ ટુ મેક અ connect.php ફાઇલ? યસ જણાવી, યસ લખીને મને કોમેન્ટમાં જણાવી દો કે હાઉ ટુ મેક અ કનેક્શન ફાઇલ સેપરેટ। તો જેથી કરી અને તમે ઇઝીલી કનેક્શનની ફાઇલ સેપરેટ હશે તો ફાયદો એવો થશે કે તમે અહીંથી ડેટાબેઝનું નામ, સર્વરનું નામ બધું ઇઝીલી બદલી શકશો। તો કોન્સેપ્ટ બધા મેમ્બરને ક્લિયર થઈ ગયો છે કનેક્ટ ફાઇલનો? કોમેન્ટમાં જણાવી દો મને, ઝડપથી કોમેન્ટમાં મને જણાવી દો। સો વી કેન કન્ટિન્યુ વિથ ધ નેક્સ્ટ પોઈન્ટ। એની પછીનો આપણો નેક્સ્ટ પોઈન્ટ છે, નેક્સ્ટ પોઈન્ટ ઉપર આપણે આગળ વધશું પછી। યસ ભવ્યા સોનીને ક્લિયર થઈ ગયું છે, બીજા બધા મેમ્બર્સ? કનેક્શનની ફાઇલનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે દરેક મેમ્બરને?
ઓકે, હર્ષને બી ક્લિયર છે, દીર્ઘને બી ક્લિયર છે, ફાઇન. સો નાउ લેટ અસ ગો અહેડ વિથ ધ નેક્સ્ટ પોઈન્ટ. તો પછી આપણે યસ રુચિતાબેન ને બી ક્લિયર થઈ ગયું છે. ઓકે, તો આપણે નેક્સ્ટ પોઈન્ટ ઉપર આગળ વધીએ છીએ. અને આ એક છે કનેક્શનની ફાઇલ, યાદ રાખજો તમારે એડમિન પેનલમાં બી કરવાની છે. એટલે એડમિન પેનલમાં બી કનેક્શનની ફાઇલ તમે બનાવી દેજો અને સેમ પ્રોસેસ ચેન વિલ રિમેન સેમ એઝ ઇટ ઇઝ જ પ્રોસેસ ચેન કરવાની છે. તો તમે એડમિન પેનલમાં બી એડમિન ફોલ્ડરની અંદર બી સેમ આ જ કોન્સેપ્ટને ઇમ્પ્લિમેન્ટ કરી દેજો. નાઉ અવર નેક્સ્ટ પોઈન્ટ ઇઝ આપણે કનેક્શનની ફાઇલ થઈ ગઈ છે તો આપણે ડિપ્લોયમેન્ટ હવે કરવું હોય તો ડિપ્લોયમેન્ટ બી ઇઝીલી કરી શકીએ છીએ. બટ ડિપ્લોયમેન્ટ કરતા પહેલા એક બે ક્વેશ્ચન્સ આવેલા હતા મેમ્બર્સના, તો હું પહેલા ડિસ્કસ કરી લઉં છું કે સર થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન્સ કેવી રીતે કરી શકાય છે. એક પોઈન્ટ આવેલો છે અને એક પીડીએફ ફાઇલ જનરેશન છે. સો લેટ અસ ગો ફોર ધ પીડીએફ ફાઇલ જનરેશન ફર્સ્ટ. તો આ આપણો પોઈન્ટ ડન થઈ ગયો છે. નાઉ પીડીએફ ફાઇલ જનરેશન. હવે પીડીએફ ફાઇલની જરૂરિયાત ક્યારે પડે છે? જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે જ્યારે કોઈ બી ઈ કોમર્સ વેબસાઇટ બનાવો છો તો ઈ કોમર્સ વેબસાઇટની અંદર સ્પેસિફિકલી જ્યારે ઇનવોઇસ બનાવવું પડશે એટલે કે બિલ બનાવવું પડશે તમારે, તો તમારે ત્યારે પીડીએફ ફાઇલની જરૂરિયાત પડશે કે ભાઈ બિલ કેવી રીતે આપણે બનાવી શકાય છે. તો બિલ બનાવવા માટે થઈ અને પીડીએફ ફાઇલ બનાવી છે એ ક્યાં આગળ આવે છે? તો કે એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા જ્યારે એડમિન ઓપન કરીએ છીએ, હું લોકલ હોસ્ટ ઈ કોમ અને એમાંથી એડમિનમાં જાઉં છું. એડમિન ઓપન કરું છું. અહીંયાથી મારું યુઝર નેમ છે admin@gmail.com, પાસવર્ડ મારો એડમિન છે. લોગિન કરું છું. હવે અહીંયાથી જ્યારે હું ઓર્ડર હિસ્ટ્રીમાં જાઉં છું, ઓર્ડર હિસ્ટ્રીમાં મને અહીંયા ઓર્ડર બતાવે છે. અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરું છું ત્યારે મને અહીંયા આઇટમ ડિટેલ બતાવે છે, પણ મને અહીંયા બિલ બી બનાવવું પડશે કે ભાઈ ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ કોઈ સિમ્પલ ઇનવોઇસ આવું છે કે ભાઈ આદર્શ પટેલ 4 આટલી આઇટમ બાય કરેલી છે અને આટલા રૂપિયા થયા છે. તો એક પીડીએફ ફાઇલ તમારે જનરેટ કરવું પડશે ઇનવોઇસ માટેની. તો પીડીએફ ફાઇલ કેવી રીતે જનરેટ થાય છે એ આપણે જોઈ લઈએ. હાઉ ટુ જનરેટ ધ પીડીએફ ફાઇલ. સો ફોર ધ સેમ પીડીએફ ફાઇલ માટે આપણે એપ પીડીએફ કરીને લાઇબ્રેરી યુઝ કરશું. તો ધીસ ઇઝ ધ લાઇબ્રેરી એપ પીડીએફ. તમે ગૂગલમાં સર્ચ કરશો તો મળી જશે. તો ધીસ ઇઝ ધ લાઇબ્રેરી વી આર ગોઈંગ ટુ યુટિલાઇઝ ઇટ. લાઇબ્રેરીને આપણે યુઝ કરવી હોય તો પ્રોસેસ કઈ રીતે આપણે કરવી જોઈએ. સો લેટ અસ ડિસ્કસ ધેટ પ્રોસેસ. આપણે પહેલા પ્રોસેસ જોઈ લઈએ કે ભાઈ આ લાઇબ્રેરીને આપણે કેવી રીતે આપણી સિસ્ટમમાં યુઝ કરી શકાય છે. જેમ કે એડમિન પેનલમાં અહીંયા વ્યૂ જે છે એની બાજુમાં મારે એક પીડીએફ નું બટન મૂકવું છે કે ઇનવોઇસનું બટન મૂકવું છે અને ઇનવોઇસના બટનની અંદર મારી પીડીએફ ફાઇલ બનવી જોઈએ અને ડિસ્પ્લે થવી જોઈએ. એવું મારે કંઈક સમથિંગ કરવું છે બેઝિકલી. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આગળ વધીએ. જેમ કે ઓર્ડર હિસ્ટ્રી વાળું પેજ ને પહેલા તો કોડમાં ઓપન કરી લઉં છું. તો લેટ અસ ગો ટુ ધ ઈ-કોમ. એડમિનની અંદર જાઉં છું. અહીંથી હું ઓર્ડર હિસ્ટ્રીમાં જાઉં છું. નોટપેડમાં ઓપન કરી લઉં છું. અહીંયા આગળ આપણે લિંક આપેલી છે ઓર્ડર હિસ્ટ્રીમાં વ્યૂ કરીને, બરોબર છે. હું અહીંયાથી ફાઇન્ડ કરું છું વ્યૂ. વ્યૂ બહુ બધા લખેલા હશે, સો આઈ નીડ ટુ જમ્પ ઇટ. યસ, અહીંયા આગળ વ્યૂ લખેલું છે. એની પછી હું એક બીજી લાઈન એડ કરી દઉં છું. વ્યૂ પછી આને કોપી કરી દઉં છું અને ઇનવોઇસ વ્યૂ ની બદલે લખી નાખું છું ઇનવોઇસ. અને અહીંયા આગળ ઓર્ડર હિસ્ટ્રી 2 ની બદલે ઇનવોઇસ પીડીએફ. આ રીતે મારે એક ફાઇલ બનાવવી પડશે. હું અહીંયા ફાઇલ બનાવી દઉં છું ઇનવોઇસ પીડીએફ કરીને. ઇનવોઇસ pdf.php. અહીંયા આગળથી મને ભાઈ ઇનવોઇસ પીડીએફમાં મારી પાસે આઈડી મળી જશે મને. સો લેટ અસ echo $_get id. એટલે મને ખબર પડી જાય કે આ મારું આઈડી રિસીવ થઈ ગયું છે અને મારી ફાઇલ બની ગઈ છે. લેટ મી રિફ્રેશ ધ પેજ. અહીંયા તમે જોઈ શકો છો ઇનવોઇસ ઓપ્શન આવી ગયો છે. ઇનવોઇસ ઉપર ક્લિક કરું છું. અહીંયા મારી પાસે આઈડી આવી ગયેલું છે. હવે મારે અહીંયા આગળ પીડીએફ ને જનરેટ કરવાની છે. આઈ નીડ ટુ જનરેટ ધ પીડીએફ ઓવર હિયર સ્પેસિફિકલી. તો એના માટેના હું સ્ટેપ્સ તમને સમજાવી રહ્યો છું કેવી રીતે આપણી સ્ટેપ બાય સ્ટેપ પીડીએફ જનરેટ થશે. દરેક મેમ્બરને સમજાવી રહ્યું છે ને? ચેટ ઉપર મને જણાવતા રહ્યો યસ નો. કોઈ ક્વેરી હોય તો ક્વેરી બી તમે મને જણાવતા રહ્યો. યસ, રવિને ક્લિયર થઈ ગયું છે, કુશાને બી ક્લિયર છે. દરેક મેમ્બરને હું રિક્વેસ્ટ કરું છું. પહેલું સ્ટેપ તમારે કરવાનું રહેશે કે તમારે અહીંયાથી ડાઉનલોડમાં જવાનું રહેશે એપ પીડીએફ લાઇબ્રેરીમાં. એની અંદરથી જીપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઓકે, ભવ્યાને ક્લિયર છે, કુશાને ક્લિયર છે, સોની હર્ષને બી ક્લિયર છે, ફાઇન. તો મને તમે જણાવતા રહેજો, મને મજા આવશે કે યસ તમને ક્લિયર થઈ રહ્યો છે કોન્સેપ્ટ. મેં અહીંયા જીપ ફાઇલ ડાઉનલોડ કરી લીધી છે. આ જીપ ફાઇલમાં તમને અહીંયા એરર વોર્નિંગ આપે તો કીપ કરી દેજો ટૂંકમાં.
zip ફાઇલ મારી ડાઉનલોડ થઈ ગઈ છે. આ zip ફાઇલને મારે અહીંથી કટ કરી અને મારા ફોલ્ડરની અંદર લેવાની છે. ધીસ ઇઝ અ લાઇબ્રેરી બેઝિકલી. તો લાઇબ્રેરીને આપણે આપણા પ્રોજેક્ટમાં મૂકવી પડશે. તો હું અહીંયા પ્રોજેક્ટમાં જતો રહું છું, આપણી પાસે એડમિન ફોલ્ડરની અંદર જાઉં છું. અહીંયા આગળ એક હું નવું ફોલ્ડર બનાવી દઉં છું, બરોબર છે. પીડીએફ કરીને એક નવું ફોલ્ડર બનાવું છું, એની અંદર પેસ્ટ કરી દઉં છું. કૌશિકને બી ક્લિયર થઈ ગયું છે. ફાઇન, ગ્રેટ. એક્સટ્રેક્ટ કરી દઉં છું અહીંયાથી, zip ફાઇલને ડિલીટ કરી દઉં છું. તો અહીંયા fpdf.php કરીને આવી ગયું છે. ધેટ મીન્સ ધીસ ઇઝ અવર લાઇબ્રેરી. એટલે આપણે જો પીડીએફ જનરેટ કરવી હોય તો આ લાઇબ્રેરીને ઇન્ક્લુડ કરવી પડશે. ક્યાં આગળ આપણે ઇન્ક્લુડ કરવી પડશે? આપણી ફાઇલમાં. કઈ ફાઇલમાં? આ ફાઇલમાં. તો અહીંયા મારે લખવાનું રહેશે ઇન્ક્લુડ, બરોબર. ઇન્ક્લુડ ની અંદર મારે લખવાનું છે પહેલા તો પીડીએફ, મારા ફોલ્ડરનું નામ, અને એની અંદર fpdf.php, આ સેમિકોલોન. એટલે આ મારી લાઇબ્રેરી આવી ગઈ. પણ લાઇબ્રેરી ખાલી ઇન્ક્લુડ કરવાથી પીડીએફ ફાઇલ જનરેટ નહીં થાય. આપણે પીડીએફ નો કોડ બી મૂકવો પડશે કે ભાઈ જેની મદદથી આપણી પીડીએફ ફાઇલ જનરેટ થઈ શકે. તો હવે કોડ મારે ક્યાંથી લાવવાનો છે? તો કોડ માટે અહીંયા આગળ તમને છે ને ડોક્યુમેન્ટેશન અને ટ્યુટોરિયલ લોકોએ ઓલરેડી આપેલું છે. તો લેટ અસ ગો ટુ ધ ટ્યુટોરિયલ. તો આપણે પહેલા ટ્યુટોરિયલમાં જતા રહીએ. ટ્યુટોરિયલમાં મિનિમલ એક્ઝામ્પલમાં જતા રહીએ. મિનિમલ એક્ઝામ્પલમાં તમે જોઈ શકો છો અહીંયા આગળ આટલો કોડ આપેલો છે, બરોબર. તો હું આટલી લાઈનનો કોપી કરી લઉં છું. અહીંયા આગળ ઇન્ક્લુડ પછી હું અહીંયા આગળ પેસ્ટ કરી દઉં છું, બરોબર છે. ઇનવોઇસ પીડીએફ કરીને જે ફાઇલ છે એની અંદર મેં કોડને મારો કોપી પેસ્ટ કરેલો છે સ્પેસિફિકલી. સો નાઉ લેટ મી ગો ટુ ધ બ્રાઉઝર. બ્રાઉઝરમાં જઈ અને હું રિફ્રેશ કરું છું. અહીંયાથી હું રાઈટ ક્લિક કરી રીલોડ કરું છું, બરોબર છે. અહીંથી મને એરર બતાવી રહ્યું છે, કાન્ટ સેન્ડ પીડીએફ ફાઇલ ઓલરેડી બીન આઉટપુટ. ઓકે, મારે ઇકોને બંધ કરવાનું છે. આ ઇકોને હું અહીંથી બંધ કરી દઉં છું. ફરીથી રીલોડ કરું છું. અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા મારી પીડીએફ ફાઇલ ડિસ્પ્લે આવી ગઈ છે. નો ડાઉટ પીડીએફ ફાઇલમાં મારો કોઈ અત્યારે કોડ નથી આવ્યો, પણ પીડીએફ ફાઇલ આવી ગઈ છે મારી. તમે બ્રાઉઝરમાં જોઈ શકો છો જે પીડીએફ નું તમારી ઉપર ટૂલબાર બી આવી ગયો છે, જે ડાઉનલોડ બી કરી શકાય છે, પ્રિન્ટ બી કરી શકાય છે, પછી તમે એને ઝૂમ ઇન ઝૂમ આઉટ બી કરી શકો છો. તો તમને બધા ઓપરેશન્સ અહીંયા આગળ મળી ગયા. ધેટ મીન્સ ધીસ પીડીએફ હેલો વર્લ્ડ ઇઝ ક્રિએટેડ. તમને બધાને હેલો વર્લ્ડ પીડીએફ ક્લિયર થઈ ગઈ? દરેક મેમ્બરને હું રિક્વેસ્ટ કરું છું દરેક મેમ્બર મને કોમેન્ટમાં જણાવી દે, તો જેથી કરીને મને ખ્યાલ આવે કે પીડીએફ ફાઇલ કેવી રીતે જનરેટ કરી શકાય છે. દરેક મેમ્બરને ક્લિયર થઈ ગયું કે કેવી રીતે હેલો વર્લ્ડ પીડીએફ ફાઇલ જનરેટ કરી શકાય? યસ, હર્ષને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ ઝડપથી મને કોમેન્ટમાં જણાવી દો, મને ખ્યાલ આવે બેઝિકલી કે યસ યુ આર કનેક્ટેડ. તો આપણે હેલો વર્લ્ડ ની પીડીએફ ફાઇલ જનરેટ કરી છે. નાઉ વી નીડ ટુ ગો વિથ અવર ઓન કસ્ટમાઇઝ ફોર્મેટ. આપણે આપણું કસ્ટમાઇઝ ફોર્મેટ મુજબ કરવાનું છે. યસ, કૌશિકને ક્લિયર છે, કુશાને ક્લિયર છે, હર્ષને ક્લિયર છે, દીર્ઘને બી ક્લિયર છે. ફાઇન. તો હવે આપણે શું કરવાનું છે? આ તો આપણી એક ડિફોલ્ટ ફાઇલ આવી છે, પણ હવે આપણે આપણી રીતનું ફોર્મેટિંગ ને બધું સેટઅપ કરવાનું છે. તો કેવી રીતે થઈ શકશે? તો સૌથી પહેલા તો આપણે છે ને આ ટ્યુટોરિયલને જ રિફર કરવાનું છે. અહીંયાથી ફરીથી ટ્યુટોરિયલમાં જાઉં છું. ટ્યુટોરિયલમાં તમે જાઓ તો જો સેકન્ડ ટ્યુટોરિયલ એ લોકોએ આપ્યું છે, ધેટ ઇઝ ઓફ ધ હેડર ફૂટર, બરોબર છે. આપણે આને બી કોપી પેસ્ટ કરીએ. લેટ અસ ડુ ધ કોપી પેસ્ટિંગ. એક્ઝેક્ટલી આને આપણે કોપી પેસ્ટ કરી દઈએ છીએ. ઇન્ક્લુડ વાળી ફાઇલને હું એઝ ઇટ ઇઝ રાખીશ, કારણ કે ઇન્ક્લુડ તો મારો પાથ અલગ છે. એમણે જે મને અહીંયા રિક્વાયર આપેલું છે એનો પાથ અલગ છે, એટલે મારો પાથ અલગ છે, એટલે મેં મારી ઇન્ક્લુડની લાઈન લખી દીધેલી છે. હવે હું અહીંયાથી રિફ્રેશ કરીશ. ઓકે, હવે અહીંયા આગળ શું થાય છે કે હેડરમાં એમને કોઈ ફાઇલ જોઈએ છે સ્પેસિફિકલી. વેર ઇઝ ધ ફાઇલ? જો અહીંયા તમે જોઈ શકો છો logo.png. તો આઈ નીડ ટુ એડ વન logo.png ઓવર હિયર. કે કોઈ logo.png હોવી જોઈએ. આપણે ફોલ્ડરમાં જઈએ છે. અહીંયા આપણી પાસે ઇમેજીસ છે. ઇમેજીસમાં ઓલરેડી કોઈ logo.png હશે IMG ની અંદર. યસ, અહીંયા હશે કોઈ લોગો.
માની લો કે આ લોગો ડોટ પીએનજી છે, પીએનજી ક્યાં છે આપણી પાસે? એક બી નથી પીએનજી. યસ, પેમેન્ટ વાળામાં છે પીએનજી. લેટ અસ મેક ધીસ લોગો. ટ્રાય કરીએ આપણે. આઈએમજી ની અંદરથી આ છે વેન્ડર ડેશ પાઈ ડોટ જેપીજી. એટલે મારે શું કરવું પડશે? પહેલા તો અહીંથી બહાર નીકળવું પડશે, ડબલ ડોટ સ્લેશ, એટલે કે આ કયા ફોલ્ડરની એડમિનમાંથી બહાર નીકળ્યો, પછી આઈએમજી ફોલ્ડરની અંદર જવાનું છે અને એની અંદર અમારી ફાઇલનું નામ છે. સો લેટ મી રિફ્રેશ ધ પેજ. યસ, તમે જોઈ શકો છો મારો આઇકોન અહીંયા લોડ થઈ ગયો છે. ટાઇટલ બી આવી ગયું છે, પછી કોઈ કન્ટેન્ટ આવેલું છે, પેજ નંબર, પેજ લાઈન નંબર 1 2 3 4 5, કોઈ 40 લાઈન અલગ અલગ આવેલી છે સ્પેસિફિકલી. તો અહીંયા તમે જોઈ શકો છો, તો ઉપર આપણી હેડરમાં ઈ આઇકોન આવી ગયો છે, બીજા પેજમાં બી હેડરમાં આઇકોન આવી ગયો છે, ટાઇટલ આવી ગયું છે. એટલે તમારે મલ્ટિપલ પેજની જો પીડીએફ બી બનાવી હોય તો તમે આવી રીતે હેડર સેટ કરી શકશો. હવે હેડર સેટનો કોડ તમને અહીંયા મળી ગયો છે, સેમ્પલ જોઈ લો. એમણે અહીંયા ઇમેજ એડ કરવાની મેથડ બતાવી છે, ફોન્ટના ફોન્ટ સેટ કરવા માટે. પછી ફોન્ટની અંદર કઈ સેલ, તો કે અહીંયા આગળ સેલ્સમાં આવું કંઈક લખવું છે. જો ટાઇટલ લખવું છે, એ ટાઇટલની બદલે માની લો કે ઇનવોઇસ લખવું છે તમારે. હું અહીંયા ઇનવોઇસ લખું છું અને અહીંયા રીલોડ કરું છું. જો તમે જોઈ શકો છો ઇનવોઇસ લખાયેલું આવી ગયું અહીંયા આગળથી. તો તમે જે લખશો એ અહીંયા આગળ આવી જશે. સો ધ સેમ્પલ કોડ ઇઝ વર્કિંગ ફાઇન પરફેક્ટલી. એમણે જે સેમ્પલ કોડ આપ્યો છે એ વર્કિંગ અહીંયા આગળ કરી રહ્યો છે. પછી અહીંયા ફૂટર બી આપ્યું છે, ફૂટરની અંદર પેજ નંબર આપ્યા છે. તમારે પેજ નંબર ડિસ્પ્લે કરવો હોય તો કરી શકો છો. જો અહીંયા આગળથી પેજ નંબર ડિસ્પ્લે બી થાય છે કે પેજ 2 ઓફ 2, પેજ 1 ઓફ 2. હવે કેવી રીતે થાય છે? તો જો અહીંયા એને સમજાવ્યું છે કે ભાઈ ધીસ અને પેજ નંબર એટલે કરંટ આવશે, અને અહીંયા એનબી લખ્યું છે એની બદલે નંબર ઓફ પેજીસ, કે ભાઈ ટોટલ નંબર ઓફ પેજીસ કેટલા છે સ્પેસિફિકલી. તો આ રીતે તમે સ્પેસિફિકલી શું કરી શકો છો કે પેજ જે છે આપણા સ્પેસિફિકલી એ તમે પેજનો નંબર ડિસ્પ્લે કરી શકો છો. તો આ હેડર બી આવી ગયું, ફૂટર બી આવી ગયું છે, અને અહીંયા કન્ટેન્ટ બી આપ્યું છે. જો એમ અહીંયા આગળ 40 લાઈન જનરેટ કરેલી છે યુઝિંગ ધીસ વે. હવે માની લો 40 ની બદલે તમે એમ કહો મને 100 લાઈન જનરેટ કરવી છે, તો 100 લાઈન આવી જશે. જો now you can see the things, it will go up to 100 લાઈન. હવે તમારે લાઈન આ જનરેટ નથી કરવાની, પણ તમારે અહીંયા આગળ તમારો કોડ મૂકવાનો છે. પણ તમારા કોડ માટે તમારે આ સેમ્પલ કોડ આ જ વાપરવાનો છે અને આને મોડિફાઈ કરવાનો છે તમારી જાતે. તમે જેમ જેમ મોડિફાઈ કરતા જશો એમ તમને તમારું ઇનવોઇસ બની જશે. હવે તમારે ઇનવોઇસ બનાવવાનું કેવું છે સ્પેસિફિકલી, તો કે અહીંયા સેમ્પલ તમે જુઓ ઇનવોઇસ. તમે અહીંયાથી જાઓ તો જો અહીંયા આગળ તમને બતાવે છે ઇમેજીસના. તમે આવી રીતનું કોઈ બી એક સિમ્પલ ઇનવોઇસ બનાવી શકો છો, જેની અંદર એક લોગો હોય, એની અંદર આઇટમની ડિટેલ્સ હોય, કસ્ટમરનું નામ હોય, સમથિંગ લાઈક ધીસ. જેમ કે અહીંયા આગળ આપ્યું છે આ ઇનવોઇસ છે, તો આવું ફોર્મેટ તમે બનાવી શકો છો લાઈક ધીસ. જો ઉપર લોગો આવી ગયો છે, પછી ઇનવોઇસ લખેલું છે, પછી અહીંયા બિલ ટુ લખ્યું છે, ફોર્મ. હવે તમે એમ કહો કે મારે 2 કોલમમાં ડિવાઈડ કરવું છે, તો 2 કોલમમાં ડિવાઈડ કરવા માટેની પ્રોસેસ શું છે? તો કે અહીંયા આપેલી જ હશે. જો અહીંથી નેક્સ્ટમાં જઈએ, જો ટેબલ આપ્યું છે એને, તો ધીસ ઇઝ ધ ટેબલ કોડ. તમે જુઓ આખો ટેબલનો કોડ આપેલો છે. હા, આ કોડને થોડો સમજવો પડશે તમારે. હું આને કોપી કરી દઉં છું, હું આ કોડ બધો રિમૂવ કરી દઉં છું, સેવ કરી દઉં છું. હવે અહીંયાથી હું રીલોડ કરું છું. યસ, આમાં બી પછી કોઈ ઇન્ક્લુડ કરેલું છે એમને. હા, જો આ કન્ટ્રી વાળી ફાઇલ જે છે એને અહીંયાથી countries.txt કરીને એને લોડ કર્યું છે, કારણ કે એમાં કઈ કન્ટ્રીના નામ ડિસ્પ્લે કરી રહ્યા છે, સમથિંગ લાઈક ધીસ. હું એક country.txt ફાઇલ એમને જે આપેલી છે એ હું બનાવી
તો એમણે જે 7 ટ્યુટોરિયલ આપણને આપેલા છે એ 7 ટ્યુટોરિયલનો યુઝ કરી અને તમે આરામથી તમારી રીતે પીડીએફ ફાઇલ જનરેટ કરી શકશો. તો હવે તમારે ખાલી ડેટાબેઝ કોડ મૂકી અને તમારે પીડીએફ ફાઇલમાં તમારે ઇન્વોઇસ જે રીતનું જોઈએ છે, જેવી રીતનું ફોર્મેટ કરવું છે એ રીતનું તમે ફોર્મેટિંગ કરી શકશો. સો ધીસ ઇઝ એકચ્યુઅલી વી કેન સે એઝ એ થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન્સ કે પીડીએફ જનરેશન માટે થર્ડ પાર્ટી આ રીતે તમે ઇન્ટિગ્રેશન કરી શકો છો. તો દરેક મેમ્બરને ક્લિયર થઈ ગયું છે કે કેવી રીતે પીડીએફ ફાઇલ જનરેટ કરી શકાય છે. So that concept is clear how to generate the PDF file. કે PDF ફાઇલ તમે કેવી રીતે જનરેટ કરી શકો છો. That concept is clear. કોમેન્ટમાં મને જણાવી દો યસ કરીને કે PDF concept is clear. So we can go ahead with the next point. ગ્રેટ. ચલો તો પીડીએફ નો બી કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. તો આપણે બે કોન્સેપ્ટ આજે ડિસ્કસ કર્યા. એક આપણે કનેક્શન ફાઇલનું ડિસ્કશન કર્યું છે કે કનેક્શન ફાઇલને આપણે સેપરેટ કેવી રીતે કરી શકાય છે. સો વી હેવ ડિસ્કસ અબાઉટ ધ કનેક્શન ફાઇલ. ડેટાબેઝ કનેક્શન ફાઇલ કોમન કેવી રીતે મૂકી શકાય છે, પછી પીડીએફ ફાઇલ કેવી રીતે જનરેટ કરી શકાય છે. Now let us go for the થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન ટૂલ કે આપણે કોઈ બી વેબસાઇટમાંથી થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે. લેટ્સ સી શેર ધીસ કરીને એક વેબસાઇટ છે. સો લેટ મી શો યુ ધેટ વેબસાઇટ ફર્સ્ટ. હવે શેર ધીસ વેબસાઇટ શું કરે છે બેઝિકલી, જો શેર ધીસ શેર બટન, તો તમારે આ બટન્સને તમારી વેબસાઇટમાં ઇન્ટિગ્રેટ કરવું. એટલે કે તમે જો લેફ્ટ હેન્ડ સાઈડમાં જોશો તો અહીંયા ફેસબુક આવે છે, ટ્વિટર આવે છે, પિન્ટરેસ્ટ આવે છે, ઈમેલ આવે છે, લિંક્ડઇન આવે છે અને શેર આવે છે. તો આ ઓપ્શન તમારે શેર ધીસનો તમારી વેબસાઇટમાં જોઈતું હોય સ્પેસિફિકલી કે મારે મારી વેબસાઇટમાં શેર ધીસનું ઇન્ટિગ્રેશન કરવું છે, તો એના માટે થઈ અને તમે શું કરી શકો છો સ્પેસિફિકલી આ જે વેબસાઇટ છે એને યુઝ કરી શકો છો શેર ધીસથી. તો નાઉ લેટ અસ સ્ટાર્ટ વિથ ધ શેર બટન. શેર બટનમાં સ્ટાર્ટિંગ કરીએ છીએ. હવે કઈ રીતની તમારે સ્ટાઇલ જોઈએ છે તો કે શેર ધીસ બટન મને જોઈએ છે. સો યુ કેન યુઝ ધ ઇનલાઇન ઓર સ્ટિકી શેર ધીસ. ધીસ આર ધ પોપ્યુલર વન. તમે કોઈ બી લઈ યુઝ કરી શકો છો. માની લો મારે ઇનલાઇન જોઈએ છે. ઓકે, ઇનલાઇનમાં અહીંયા મને પ્રિવ્યુ બતાવે છે. આઈ કેન કસ્ટમાઇઝ ઇટ આઉટ. આઈ નીડ ટુ ગો અને નેક્સ્ટમાં જઈશ. અહીંયા મારે ઈમેલ એડ્રેસમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. બરોબર છે. લેટ મી રજીસ્ટર ઓન માય ઈમેલ એડ્રેસ. યસ. So let me register it over here. Now let me log in it. ઓકે, પાસવર્ડ મેં અપડેટ કરી લીધો છે. યસ. હવે તમે અહીંયા આગળથી આપણે ફરીથી જોઈએ શેર ધીસમાં જતા રહીએ છીએ. બરાબર છે.
હવે તમારે અહીંયાથી કયું બટન એડ કરવું છે તો કે ઇનલાઇન, તો કે ઇન્સ્ટોલ ઉપર હું ક્લિક કરું છું, બરોબર છે. Yes, let me log in it. ફાઇન, અહીંયાથી આપણે એપ્સમાં જતા રહીએ. એપ્સમાંથી અહીંથી મને કયું જોઈએ તો કે ઇનલાઇન વાળું જોઈએ, તો ઇન્સ્ટોલ ઉપર હું ક્લિક કરું છું. ઇનલાઇન આવી જશે અહીંયા મારી પાસે બટન. અહીંયાથી આ મારી વેબસાઇટ મેં એડ કરેલી છે. આઈ કેન એડ ન્યૂ ડોમેન ઓલ્સો. અહીંથી મારું નવું ડોમેન બી હું એડ કરી શકું છું. ફોર એક્ઝામ્પલ અત્યારે લોકલ હોસ્ટ જ મારે એડ કરવું પડશે. લોકલ હોસ્ટ કદાચ નહીં ચલાવે. લેટ મી એડ. Okay, it will take some time. કસ્ટમાઇઝ શેર બટન, અહીંથી તમારે કસ્ટમાઇઝેશન કરી શકો છો. કસ્ટમાઇઝેશન એટલે તમારે કયા કયા આઇકોનને મૂકવા છે એ તમને અહીંયાથી સજેસ્ટ કરે છે, બરોબર છે. થોડો ટાઈમ લાગશે ને રિફ્રેશ થવામાં. એની પછી આપણને અહીંયા આગળથી કોડ આવી જશે ડાયરેક્ટલી. સો હિયર વી વિલ ગેટ ધ કોડ. અહીંયાથી આપણી પાસે કોડ આવી જશે. કોડનો ઓપ્શન્સ એક્ટિવેટ યોર ટૂલ નાઉ ટુ સ્ટાર્ટ વિવિંગ નોટિફિકેશન્સ. યસ, સો ધીસ ઇઝ ધ કોડ બેઝિકલી. જો કોપી યોર હેડ કોડ. હવે આ જે કોડ જે આપ્યો છે એમને એ હેડ સેક્શન માટે આપ્યો છે, બરોબર છે. અને કોપી યોર પ્લેસમેન્ટ કોડ. પ્લેસમેન્ટ કોડ એટલે જ્યાં આગળ તમારે મૂકવાનું છે. તો હું શું કરી રહ્યો છું, પહેલા તો હેડનો કોડને કોપી કરું છું. હવે મારે કઈ વેબસાઇટમાં મૂકવી છે, તો અત્યારના કેસમાં તો મારી પાસે આ જ વેબસાઇટ છે લોકલ હોસ્ટ વાળી. લેટ અસ ટ્રાય ઇટ આઉટ. જો આમાં આપણી પાસે આવી જાય તો સારી વસ્તુ છે. આપણી પાસે લોકલમાં છે અત્યારે વેબસાઇટ. તો ઈ કોમમાં જાઉં છું. ઇન્ડેક્સ વાળી ફાઇલને હું નોટપેડમાં ઓપન કરી રહ્યો છું. હવે અહીંયા તમે જોઈ શકો છો આ હેડ સેક્શન છે. એ હેડ સેક્શનમાં કોડ મૂકવાની વાત કરે છે સ્પેસિફિકલી. એટલે હેડ સેક્શન પૂરું થાય ને એની પહેલા આપણે કોડ મૂકી દેવાનો. હું એન્ટર આપી દઉં છું ને અહીંયા કોડ મૂકી દઉં છું. એટલે આ એનો રેફરન્સ આવી ગયો. એમણે પોતાની જાવાસ્ક્રિપ્ટ એક બનાવેલી છે. એ જાવાસ્ક્રિપ્ટ અહીંયા આગળ આવી ગઈ. પછી બીજો આપણને કોડ અહીંયાથી આપેલો છે એમને. પેસ્ટ યોર કોડ એટલે હેડ વાળો મૂકી દીધો આપણે હેડની વચ્ચે. પછી આ પ્લેસમેન્ટ કોડ છે એને કોપી કરું છું. પ્લેસમેન્ટ કોડ એટલે તમારે જ્યાં આગળ આ એલિમેન્ટને ઓલું સેટ ધીસ ધ બટનને મૂકવું છે. હવે એને મારે ક્યાં આગળ મૂકવું છે, તો કે ફોર એક્ઝામ્પલ આપણે જે પ્રોડક્ટને એ લોડ કરીએ છીએ ને, સોરી કેટેગરી લોડ કરીએ છીએ ને એની પછી મૂકી દઈએ. આ કેટેગરી પછી મૂકી દઈએ. એટલે અહીંયા આગળથી આપણે જોઈએ આપણો PHP નો કોડ આવશે. ધેટ મીન્સ કેટેગરી આવી ગઈ. જો આ PHP નો કોડ આપણો આવ્યો. PHP નો કોડ પતી જાય છે પછી ઈ ડિવિઝન પૂરું થઈ જાય છે પછી એક નવું ડિવિઝન બનાવી અને મૂકી દઉં છું, બરોબર છે. હવે આપણે રિફ્રેશ બને ટ્રાય કરીએ. કદાચ આપણું જો ડોમેઇન એને એક્સેપ્ટ કરી લીધું હશે તો અહીંયા આગળ આવી જશે. કારણ કે આમાં ડોમેન એક્સેપ્ટ કરવું બહુ જરૂરી છે. જો ડોમેન એક્સેપ્ટ નહીં કરે, કારણ કે આપણે એમાં શું થાય, ઇનિશિયલી ડોમેનનું નામ આપેલું છે કે earthconsultancyservice.com એક્ઝામ્પલ. કારણ કે આ જે છે સ્પેસિફિકલી ડોમેન, તો એ ડોમેનની અંદરથી જનરલી એક્ટિવેટ થશે. સ્ટીલ આપણે ચેક કરીએ. ફરીથી એકવાર ટ્રાય કરી જોઉં. ના, નથી આવતું. ડોમેન જો આપણું પરફેક્ટ એટલે તમે જ્યારે ઓનલાઈનમાં અપલોડ કરશો તમારી વેબસાઇટને,
તો ઓટોમેટિકલી આ કોડ આવી જશે તમારી પાસે. અને હું તમને એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં છું કે કેવી રીતનો આ કોડ બતાવે છે. that we are already using in our training website. ટ્રેનિંગ વેબસાઇટમાં તમે કોઈ બી એક પર્ટિક્યુલર કોર્સની અંદર તમે જશો, એમાં અમે ઓલરેડી આ જ કોડ યુટિલાઇઝ કરી રહ્યા છે. સેમ જો આ છે અહીંયા શેર વિથ યોર ફ્રેન્ડ્સ લખ્યું છે. સો ધીસ ઇઝ ધ શેર ધીસ કોડ. આ આખો શેર ધીસ કોડ છે. આનું કોઈ પ્રોગ્રામિંગ નથી કરેલું, ખાલી બે જ લાઈન તમારે લખવાની છે, જે અહીંયા મેં તમને બતાવી કે એક તમારે હેડમાં મૂકવાની છે અને એક તમારે જ્યાં આગળ તમારું જોતું હોય એ જગ્યા ડિવિઝનમાં મૂકી દેવાની છે. બસ આની સિવાય કશું જ તમારે કરવાનું નથી, ઓટોમેટિકલી આવી જશે. આની અંદર તમે જોશો તો શેરના આટલા બધા ઓપ્શન આપવામાં આવેલા છે. તમે જો આખું આટલા બધા ઓપ્શન એ લોકોએ આપ્યા છે. સો બાય યુઝિંગ ધીસ વે યુ કેન ઇઝીલી શેર ઇટ. તમે શેરિંગ ઇઝીલી કરી શકો છો અને એના માટે કોઈ પ્રોગ્રામિંગની તમારી જરૂરિયાત નથી. સો ધીસ ઇઝ કોલ્ડ એઝ અ થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન્સ. તો આને કહેવામાં આવે છે થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન. એટલે થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન્સ તમે આવી રીતે કરી શકો છો. આવા ઘણા બધા ટૂલ છે. આ એક શેરનું તમને એક એક્ઝામ્પલ તરીકે હું આપી રહ્યો છું કે ધીસ ઇઝ અ થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન. શેર ધીસ, બરોબર છે. હવે આવી રીતના ઘણા બધા છે, જેમ કે અત્યારે આ જ આપણી વેબસાઇટમાં જો ટ્રેનિંગની વેબસાઇટમાં, તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં તમને નીચેના ભાગમાં વીઆર હિયર તમને બતાવે છે ચેટ ઓપ્શન્સ. તો આ બી તમે ચેટ ઇન્ટિગ્રેશન કરી શકો છો. આ કઈ વેબસાઇટ છે તો હું તમને વેબસાઇટનું નામ બતાવી દઉં. આ વેબસાઇટ છે Twag.to, જેની મદદથી ચેટ તમે તમારી વેબસાઇટમાં એડ કરી શકો છો. આ હું નથી સમજાવતો, તમારે આ કરવાનું છે. પ્રોસેસ સિમિલર જ રહેશે. આમાં તમે રજીસ્ટ્રેશન કરવાનું છે, અંદર એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી તમારે શું કરવાનું છે, એનો કોડ તમારે મૂકી દેવાનો છે તમારામાં. જે કોડ આ જે અહીંયા આગળ છે, જેવી રીતનો કોડ શેર ધીસનો, એવો સેમ કોડ તમને Twag.to આપશે. એને બી તમારે તમારી વેબસાઇટમાં ઇન્ટિગ્રેશન કરી દેવાનું છે. તો હું એ સમજાવતો નથી, પણ એ હવે તમારે કરી દેવાનું છે, બરોબર. થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન Twag.to. અને આ રીતનું કોઈ બી થર્ડ પાર્ટીનું ઇન્ટિગ્રેશન હવે તમારે કરવાનું હોય તો તમને આવડવું જોઈએ. તમારે એની પ્રોસેસ જોઈ લેવાની રહેશે. પ્રોસેસ થોડી થોડી અલગ હશે, પણ જનરલી એનો કોડ કોઈ કોપી પેસ્ટ કરીને તમારે મૂકી દેવાનો રહેશે સ્પેસિફિકલી. So the concept is clear કે how you can do the third party integration. તો આપણે આજે આટલા પોઈન્ટ્સ ડિસ્કસ કર્યા છે. એક તો સૌથી પહેલા આપણે ડેટાબેઝ કનેક્શન જોયું છે, પછી પીડીએફ ફાઇલ જનરેશન જોયું છે અને થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન્સ વિશે આપણે ડિસ્કશન કર્યું છે. સો એની ક્વેશ્ચન્સ ઓર ડાઉટ્સ, કોઈને ક્વેરી ક્વેશ્ચન હોય તો જણાવી દો. આની સિવાયના કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો મને જણાવી દો, તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. તો પછી આપણે આગળ વધીએ, નહીતર પછી કોઈ ક્વેરી ક્વેશ્ચન કોઈને કોમેન્ટમાં હોય તો જણાવી દો મને. નથી કોઈ ક્વેરી, ફાઇન. તો પછી આપણે આગળ વધીએ છીએ. એની પછીનો નેક્સ્ટ આપણો ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે હવે કે હાઉ ટુ અપલોડ વેબસાઇટ, અથવા એને બીજી લેંગ્વેજમાં તમે કહી શકો છો સ્પેસિફિકલી ડિપ્લોયમેન્ટ. કે તમારું વેબસાઇટનું ડિપ્લોયમેન્ટ આ કેવી રીતે કરી શકાય છે. તો આપણે એ જોઈ લઈએ કે આપણે બનાવેલી વેબસાઇટને સર્વર ઉપર આપણે કેવી રીતે અપલોડ કરી શકાય છે. સો નાઉ લેટ મી ક્રિએટ અ એકાઉન્ટ. હું નવું એક એકાઉન્ટ ક્રિએટ કરું છું. સૌથી પહેલા સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને સમજાવું છું. હું સર્ચ કરીશ ફ્રી PHP હોસ્ટિંગ. એટલે મને અહીંયા તમે જો તો ઇન્ફિનિટી ફ્રી બતાવે છે, ટાઇની હોસ્ટ બતાવે છે, પ્રો ફ્રી હોસ્ટ બતાવે છે. તમે કોઈ બીમાં જઈ શકો છો. ધેટ ઇઝ યોર ચોઇસ. એ તમારી કોઈ બી ચોઇસ રહેશે. હું ઇન્ફિનિટી ફ્રીમાં જતો રહું છું. ઇન્ફિનિટી ફ્રીમાં મારે અહીંયા રજીસ્ટ્રેશન કરાવવું પડશે બેઝિકલી. ધેન આઈ કેન ગો એડ. સો સૌથી પહેલા હું મારું મેલ એકાઉન્ટ ઓપન કરી લઉં છું. કારણ કે મારી પાસે મેલ આવશે અહીંયા આગળ. હું રજીસ્ટર ઉપર ક્લિક કરું છું. ઇન્ફિનિટી ફ્રીમાં હું જઉં છું રજીસ્ટર ઉપર. યસ, અહીંયા મારે ઈમેલ એડ્રેસ એડ કરવાનું છે. સો આઈ એમ યુઝિંગ માય અનધર ઈમેલ એડ્રેસ.
Let me click on sign up. મેં ઓલરેડી એકાઉન્ટ આમાંથી બનાવી દીધેલું છે. લેટ અસ ગો ફોર ધ ફોરગોટ પાસવર્ડ. ઓકે, મને અહીંયા મેલ મળી જશે. યસ, પાસવર્ડ રીસેટનો ઓપ્શન મળી ગયો છે. અહીંથી મને હું પાસવર્ડ રીસેટ કરી દઉં છું. મેં ઓલરેડી એકાઉન્ટ બનાવી દીધેલું છે. તમારે અહીંયા આગળ રજિસ્ટ્રેશનમાં જવાનું રહેશે. ઓકે, તમે અંદર આવી ગયા. તમે જોઈ શકો છો કે હું અહીંયા અંદર એકાઉન્ટમાં આવી ગયો છું. હવે મારે અહીંયા પ્રોસેસ શું કરવાની છે? તો કે અહીંયા આગળથી ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ એકાઉન્ટ એટલે એની અંદર મને મલ્ટિપલ વેબસાઇટ હોસ્ટ કરવા દેશે. તો આ એની પ્રોસેસ ચેન્જ કરી રહ્યો છું. એટલે હું અંદર ક્રિએટ કરી રહ્યો છું. ક્રિએટ એકાઉન્ટમાં તમે જો તો ઘણા બધા મને પ્લાન્સ બતાવી રહ્યા છે. સો આઈ વિલ ગો વિથ લેટ્સ સે ફર્સ્ટ પ્લાન, ઇન્ફિનિટી ફ્રી વાળો પ્લાન છે, એમાં હું જઈશ અત્યારે. તમારે આગળના લેવલે ભવિષ્યમાં પ્રીમિયમ પ્લાનમાં બી તમે જઈ શકો છો આ જ મેથડથી. યસ, હવે અહીંયા આગળ તમને જો બે વસ્તુ પૂછે. એક તો સબડોમેનનું નામ પૂછે છે અને એક્સટેન્શન પૂછે છે. એટલે તમારે બંને સિલેક્શન કરવાના રહેશે. ફોર એક્ઝામ્પલ મારે અહીંયા આગળથી લેટ્સ સે કે ઇન્ફિનિટી ફ્રી એપ એક્સટેન્શન મને આ જોઈએ છે અને અહીંયા મારું સબડોમેન જોઈએ છે. તો કે ફોર એક્ઝામ્પલ માય ઈકોમ વેબ. અહીંયા તમે તમારું નામ લખી શકો છો, તમારા પ્રોજેક્ટનું નામ લખી શકો છો, અથવા કોઈ બી રિલેટેડ કોઈ બી વર્ડ અહીંયા આગળ લખી શકો છો. દરેક મેમ્બરને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે ને? ચેટમાં એટલીસ્ટ જણાવતા રહે મને, એટલીસ્ટ ઇમોજી યુઝ કરતા રહ્યો તો મને ખ્યાલ આવે. અહીંયા માય ઈકોમ વેબની બદલે તમારે જે નામ લખવું હોય લખી શકો છો અને અહીંયા ડોમેન એક્સટેન્શન બી તમારે જે સિલેક્ટ કરવું હોય કરી શકો છો. હું ઇન્ફિનિટી ફ્રી એપ લઈ રહ્યો છું. ચેક અવેલેબિલિટી કરું છું. યસ, ઇટ ઇઝ અવેલેબલ. બરોબર છે. ઈમેલ કન્સેન્ટમાં અહીંયા આગળથી યસ આઈ એપ્રુવ કરી દઉં છું. પાસવર્ડ જે છે યુનિક પાસવર્ડ ઓટોમેટિકલી જનરેટ થઈ ગયેલો છે. મારે અત્યારે જરૂરિયાત નથી, પણ પછી હું રીસેટ કરી દઈશ મારી રીતે. હું ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરું છું. કોમેન્ટમાં મને જણાવતા રહ્યો કે કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે કે નહીં. આ સેટઅપને થોડી વાર લાગશે. ઘણી વખત આના ડીએનએસ અપડેટ થતા 2 થી 3 દિવસનો ટાઈમ લાગશે. એટલે તમારી વેબસાઇટને લાઈવ કરતા માટે 2 થી 3 દિવસ. શું કામ લાગશે? કે એને ડોમેન અને હોસ્ટિંગ જે છે એને લિંક કરવું પડે. એટલે અહીંયા લખેલું છે ઇટ કેન ટેક અપ ટુ 72 અવર્સ ફોર ધ ન્યૂ ડોમેન ટુ બી વિઝિબલ એવરીવેર ડ્યુ ટુ ડીએનએસ કેચિંગ. ડીએનએસ કેચિંગના કારણે એટલો સમય લાગી શકે છે. પણ ક્યારેક તમને ઇમિડિયેટલી બી મળી જશે, 3-4 કલાક 5 કલાકમાં બી મળી જશે. તો એ ડિપેન્ડ્સ કરે છે. સો લેટ અસ વેઇટ. થોડી વાર વેઇટ કરીએ આપણે. આ હોસ્ટિંગ એકાઉન્ટ ક્રિએટ થાય છે. ક્રિએટ થવામાં થોડો ટાઈમ લાગશે. સર્વરમાં એ લોકો એકાઉન્ટ ક્રિએટ કરતા હોય છે. તો ઇટ ઇઝ મેન્યુઅલી નથી, ઓટો પ્રોસેસ છે, પણ તો બી ટાઈમ લાગશે. યસ, તો અહીંયા મને મારી કંટ્રોલ પેનલ મળી ગઈ છે, તમે જોઈ શકો છો. હજુ અહીંયા મને 72 અવર્સનો મેસેજ બતાવે છે. એનો મતલબ તમારું નામની સાથે લિંકઅપ જે છે એ પ્રોસેસ અત્યારે હજુ ચાલુ છે ડોમેન અને હોસ્ટિંગની. મીનવાઇલ આપણે ફાઇલ અપલોડ કરવી હોય તો આરામથી આપણે અપલોડ કરી શકશું, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ કે એ આપણને બતાવશે નહીં કદાચ, કે આપણી ફાઇલ અપલોડ નહીં બતાવે. હવે આપણે આ ઓપ્શનને પહેલા તો જોઈ લઈએ કે આ ઓપ્શનમાંથી આપણે શું શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે. તો કે અહીંયા આગળ કંટ્રોલ પેનલ આપ્યું છે, એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. એટલે તમે જોશો તો એક અહીંયા મને કંટ્રોલ પેનલ મળશે. હવે અહીંયાથી મારે આ એપ્રુવ કરવાનું રહેશે. તમે જોશો કે અહીંયા વિસ્તા પેનલ કરીને લખેલી આવેલી છે. તો ધીસ ઇઝ માય કંટ્રોલ પેનલ. તો આ મારી કંટ્રોલ પેનલ છે. જે કંટ્રોલ પેનલની મદદથી હું મારી ફાઇલને અપલોડ કરી શકીશ. ફાઇલ બે રીતે અપલોડ થશે. એક તો તમારે અહીંયા આગળ ફાઇલ મેનેજર છે, જો અહીંયા આગળ લખ્યું છે ઓનલાઈન ફાઇલ મેનેજર, જેની મદદથી બી તમે ફાઇલને અપલોડ કરી શકો છો. તમે અહીંયા જુઓ તો અહીંયા આગળ બતાવે છે. અહીંયા તમારે htdocs ફોલ્ડરની અંદર કરવાની છે. જો અહીંયા લખ્યું છે ડુ નોટ અપલોડ ફાઇલ હિયર, એટલે અહીંયા તમારે કોઈ બી ફાઇલ અપલોડ કરવાની નથી.
તમારે જે કઈ બી ફાઇલ અપલોડ કરવાની htdocs ઉપર ડબલ ક્લિક કરશો એટલે ફોલ્ડર ઓપન થઈ જશે. અહીંયા તમારે બધી ફાઇલને અપલોડ કરવાની છે. એક આ રસ્તો છે. બીજો રસ્તો છે આપણી પાસે FTP. જો અહીંયા આગળ FTP એકાઉન્ટ લીધું છે, FTP એકાઉન્ટની મદદથી બી ફાઇલ અપલોડ કરી શકો છો. આપણે બંને રસ્તા જોઈશું કે કેવી રીતે આપણી ફાઇલ અપલોડ થાય છે. સૌથી પહેલા ફાઇલ મેનેજરમાં જાઉં છું. ફાઇલ મેનેજરમાં અહીંયા આગળ મારે htdocs ની અંદર અપલોડ કરવી છે. તો અહીંયા તમે જોશો તો અપલોડનો ઓપ્શન છે. અપલોડમાં અપલોડ ફાઇલ બી થશે, અપલોડ ફોલ્ડર બી થશે અને અપલોડ zip બી થશે. તો મારી ઈચ્છા છે zip કરવાની અપલોડ. તો શું થાય કે ફટાફટ અપલોડ બી થઈ જાય અને એક્સટ્રેક્ટ બી કરી શકીએ આપણે. તો હું પહેલા મારા ફોલ્ડરમાં જતો રહું છું ecom વાળા. હવે અહીંયાથી મારે આ બધી જ વસ્તુને જો હું અપલોડ કરીશ તો zip ફાઇલ મારી મોટી થઈ જશે. તો મારે ટાર્ગેટ એવો કરવાનો રહેશે કે ભાઈ મારી zip ફાઇલ જે છે સ્પેસિફિકલી એ મોટી ન થવી જોઈએ. એટલે હું શું કરીશ, કંટ્રોલ A કરું છું પણ એડમિન ફોલ્ડરને છોડી દઉં છું. એડમિન ફોલ્ડરને મારે અપલોડ કરવું નથી. બાકીની બધી ફાઇલ જે છે અને ફોલ્ડર છે એને મારે અપલોડ કરી દેવું છે. એટલે રાઈટ ક્લિક કરું છું, અહીંયાથી એડ ટુ આર્કાઇવ આપું છું, અહીંયાથી zip ઓપ્શન સિલેક્ટ કરું છું. તમારે આ રીતે zip ફાઇલ બનાવવાની રહેશે અને ઓકે પ્રેસ કરવાનું છે. ઓકે પ્રેસ કરશો એટલે અહીંયા જો ecom ની એક zip ફાઇલ બની ગઈ છે જે 807 KB ની ફાઇલ છે, એટલે કે નાની ફાઇલ છે. તો વી કેન ગો હેડ, તો આ ફાઇલને આપણે અપલોડ ઇઝીલી કરી શકીએ છીએ. હવે હું પર્ટિક્યુલર ફાઇલ મેનેજરમાં જતો રહું છું, અહીંયા અપલોડ zipમાં જતો રહું છું. અહીંયાથી હું જતો રહીશ C ડ્રાઈવમાં, XAMPP ની અંદર, htdocs ની અંદર, htdocs ની અંદર ecom ની અંદર જઉં છું. ecom ની અંદર ecom.zip કરીને મારી ફાઇલ છે, એ ફાઇલ હું અહીંયાથી ક્લિક કરું છું અને ઓપન ઉપર ક્લિક કરું છું. હવે અહીંયા મને ઓપ્શન બતાવે છે કે ભાઈ ફાઇલ આર્કાઇવ ડિટેક્ટેડ, એટલે કે zip ફાઇલ તમે અપલોડ કરી રહ્યા છો. તમારે ખાલી અપલોડ કરવી છે કે અપલોડ કરીને અનઝીપ કરવી છે? તો કે હા, મારે અપલોડ કરીને અનઝીપ જ કરવી છે. તો હું અહીંયા અપલોડ અને અનઝીપ ઉપર ક્લિક કરું છું. એટલે સૌથી પહેલા ફાઇલ અપલોડ થશે સર્વરમાં, પછી ફાઇલ અનઝીપ થશે. અનઝીપ એટલે કે એક્સટ્રેક્ટ થશે મારી ફાઇલ સર્વર ઉપર. ઓનલાઈનમાં મેમ્બરને સમજાઈ રહ્યું છે ને? પ્લસ મને ઇમોજી લખીને મને મોકલી દો. ઇમોજી લાઈક નું ઇમોજી મને મોકલી આપો જેથી કરીને ખ્યાલ આવે. આ અપલોડની પ્રોસેસ બહુ કામની છે પ્રોસેસ, બરોબર છે. ધેટ ઇઝ કોલ્ડ એઝ ડિપ્લોયમેન્ટ કહેવાય છે ને. તમારે તમારી વેબસાઇટને સર્વર ઉપર અપલોડ કરવી હોય તો ધીસ ઇઝ ધ ફ્રી હોસ્ટિંગ. એની મદદથી તમે આરામથી તમારા પ્રોજેક્ટને કરી શકો છો. અને આ પ્રોજેક્ટનું URL ઇવન તો તમારા રિઝ્યુમમાં બી તમે મૂકી શકશો. ફાઇલ અપલોડને થોડો ટાઈમ લાગશે કારણ કે આ જે છે એ આપણે ફ્રી સર્વર વાપરી રહ્યા છીએ. પેઇડ સર્વર હશે તો આપણેથી ઝડપથી થઈ જશે. યસ, કુશાબેનને ક્લિયર છે. બીજા બધા મેમ્બર ઝડપથી મને ચેટમાં જણાવી દો. થોડી વધારે વાર લાગી રહી છે. લેટ અસ વેટ જ કરવું પડશે આમાં. અરે કે આમાં આપણી પાસે કંટ્રોલ નથી. ફ્રી હોસ્ટિંગ છે એટલે થોડી તકલીફ પડશે આમાં આપણને. પેડ હોસ્ટિંગમાં તમે જશો, સેમ વસ્તુ આ તમે બાય કરેલી હશે તો ઇમિડિયેટલી વિથિન 5 to 10 સેકન્ડ્સ થઈ જશે. મીનવાઇલ અપલોડ થાય છે ત્યાં સુધી આપણે બીજો ઓપ્શનને બી એક્સપ્લોર કરીએ. બરોબર છે. આને આપણે ડિસ્ટર્બ નથી કરતા, બેઝિકલી એઝ ઇટ ઇઝ જવા દઈએ છીએ. ત્યાંથી FTP એકાઉન્ટ કરીને ઓપ્શન છે, એને બી આપણે એક્સપ્લોર કરી દઈએ. FTP એકાઉન્ટમાં જાઉં છું. તમે અહીંયા જોઈ શકો છો કે ઓલરેડી FTP એકાઉન્ટ અહીંયા આગળ મને બતાવી રહ્યું છે. અને આ જ FTP એકાઉન્ટ જે છે એ અહીંયા આગળ મને બતાવશે. મારા સાઇડ બારમાં જઈશ, પહેલા જે મારી પાસે પહેલા વિન્ડો ઓપન થઈ હતી એ વિન્ડોમાં જાઉં છું. અહીંયાથી FTP ડિટેલ્સ આપેલી છે લેફ્ટ હેન્ડ સાઈડમાં, તમે અહીંયા જોઈ શકો છો. જો FTP ડિટેલમાં યુઝર નેમ આપ્યું છે, FTP નો પાસવર્ડ આપ્યો છે, FTP નું હોસ્ટ નેમ આપ્યું છે. હવે આની મદદથી બી તમે ફાઇલ સર્વરમાં અપલોડ કરી શકો છો. જે પ્રોગ્રામર હોય છે ને એ બધા FTP ની મદદથી જ કરે છે, ફાઇલ મેનેજર નથી વાપરતા. પણ તમે એઝ અ નોર્મલ યુઝર તરીકે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા હો તો તમે ફાઇલ મેનેજર યુઝ કરી શકો છો. તો હું આની મદદથી બી બતાવું. આના માટે તમારે FTP સોફ્ટવેર જોઈશે. જો અહીંયા એને સમજાયું છે
કે ફાઇલઝિલા કરીને તમારે FTP સોફ્ટવેર જોઈશે. સો નાઉ લેટ મી ઓપન ધ ફાઇલઝિલા. આ ફાઇલઝિલા સોફ્ટવેર ઓપન કરું તો મારી પાસે ઓલરેડી ઇન્સ્ટોલ છે ફાઇલઝિલા, એટલે હું ઇન્સ્ટોલ નથી કરતો. પણ તમારે આ ફાઇલઝિલા ઇન્સ્ટોલ કરવું પડશે. તમારે અહીંયા ડાઉનલોડ કરવું હોય તો અહીંથી રાઈટ ક્લિક કરી આ ઓપન ઇન ન્યૂ ટેબ કરશો તો અહીંયાથી ફાઇલઝિલાની વેબસાઇટ આવી જશે. અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. બરોબર છે. તો મારી પાસે આ ફાઇલઝિલા ઓલરેડી છે. હવે અહીંયાથી પહેલા તો હું હોસ્ટ નેમ કોપી કરી લઈશ. હોસ્ટ નેમને પેસ્ટ કર્યું મેં અહીંયાથી. FTP નો યુઝર નેમ કોપી કરીને અહીંયા યુઝર નેમમાં મૂકી દઈશ. અને આ પાસવર્ડ છે, પાસવર્ડને અહીંયાથી શો અને હાઇડ કરું છું. અહીંથી પાસવર્ડને કોપી કરી લઉં છું, અહીંયા પેસ્ટ કરી દઉં છું અને ક્વિક કનેક્ટ ઉપર ક્લિક કરું છું. અહીંયા મારે ઓકે આપી દેવાનું છે. એટલે રાઈટ હેન્ડ સાઈડમાં જે નોટ કનેક્ટેડ ટુ એની સર્વર એવું લખેલું છે ત્યાં આગળ ડાયરેક્ટલી કનેક્ટેડ સર્વર આવી જશે. ઓકે, એન્ટર પાસવર્ડ વિથ એન્ડ વિથ સ્પેસ. છેલ્લે લાસ્ટમાં સ્પેસ આવી ગઈ છે, હું સ્પેસને કાઢી નાખું છું. યસ, તમે જોઈ શકો છો રાઈટ હેન્ડ સાઈડમાં મારું સર્વર આવી ગયું છે. લેફ્ટ હેન્ડ સાઈડમાં પર્ટિક્યુલર મારું લોકલ સર્વર છે, લોકલ પીસી છે મારું. તો હવે અહીંયાથી મારે htdocs માં અપલોડ કરવું છે તો હું htdocs ફોલ્ડર ઉપર ડબલ ક્લિક કરીશ એટલે જો htdocs મારું ફોલ્ડર આવી ગયું છે. અહીંયા ફાઇલ મેનેજરમાં આપણે જઈએ તો ફાઇલ મેનેજર હજુ અપલોડ જ બતાવી રહ્યું છે તો આપણે એને કેન્સલ કરી દઈએ છીએ. મેં એને કેન્સલ કરી દીધું છે. હવે મારે અહીંયાથી બી કરવી છે ફાઇલ અપલોડ તો અહીંયાથી હું સી ડ્રાઈવમાં જતો રહીશ, ઝેમ્પમાં જતો રહીશ, htdocsમાં જતો રહીશ. htdocs ની અંદર ecom-માં જવાનું છે. ecom ની અંદર હવે મારે અહીંયા zip ફાઇલ નથી કરવાની જરૂરિયાત, ડાયરેક્ટ હું ફાઇલને કરી શકીશ. હું અહીંયા આગળ ફાઇલ નેમ ઉપર ક્લિક કરું છું એટલે અહીંયાથી સોર્ટિંગ થઈ ગયું છે. હવે મારે બધી ફાઇલને કરવી છે તો હું બધી ફાઇલને સિલેક્ટ કરી લઈશ. મારે જીપને નથી કરવાની એટલે જીપને હું કાઢી નાખીશ. કંટ્રોલ કીથી મેં ક્લિક કર્યું છે, જીપ નીકળી ગયું છે. આના ઉપર રાઈટ ક્લિક કરી અને અપલોડ કરું છું. હવે તમે જુઓ નીચે મને 170 ફાઇલ બતાવે છે અને સર્વરમાં તમે જોઈ શકો છો ફાઇલ આવવા માંડી એક એક. તો એક એક ફાઇલ સર્વરમાં અપલોડ થવા માંડી છે યુઝિંગ FTP. એટલા માટે થઈ અને બધા ડેવલપર FTP સોફ્ટવેર જ વાપરે છે જેની મદદથી ફટાફટ ફાઇલ સેવ થઈ જશે. બીજી વસ્તુ, ઉપર જે યુઝરનેમ પાસવર્ડ નાખ્યા એક જ વખત તમારે નાખવાના છે, પછી સેવ થયેલા પડ્યા રહેશે એટલે ઓટોમેટિકલી એક ક્લિકથી તમારું સર્વર કનેક્ટ થઈ જશે. જો અહીંયા મને બતાવે છે કે કેટલી ફાઇલ બાકી છે, 112 ફાઇલ બાકી છે મારી. આ બાજુ સર્વરમાં ફાઇલ અપલોડ થઈ રહી છે. ફોલ્ડર બી અપલોડ થઈ જશે, ફાઇલ બી અપલોડ થઈ જશે એટલે બંને વસ્તુ અહીંયાથી સર્વરમાં અપલોડ થઈ જશે. આવી રીતે તમે તમારો બનાવેલો પ્રોજેક્ટ, જે કાંઈ બી પ્રોજેક્ટ બનાવેલો છે, તમે HTML માં બનાવ્યો છે કે તમે PHP માં બનાવેલો છે, આવી જ રીતે તમે અપલોડ કરી શકો છો. તમે બીજી કોઈ ટેકનોલોજીમાં બનાવેલો હોય તો ખાલી અપલોડની પ્રોસેસ થોડી બદલાશે પણ FTP ની બધું આવશે તો ખરું જ. જો આમાં ઓલમોસ્ટ આપણી ફાઇલ અપલોડ થવા જઈ રહી છે, 41 ફાઇલ બાકી છે. તમે જોઈ શકો છો સર્વરમાં બધી ફાઇલ હમણાં થોડી વારમાં અપલોડ થઈ જશે. તો આ ધીસ ઇઝ ધ બેસ્ટ વે. FTP સોફ્ટવેર જે છે એ બેસ્ટ વે છે જેની મદદથી તમે ફાઇલ અપલોડ બહુ ઇઝીલી કરી શકશો. બધી ફાઇલ મારી અપલોડ થઈ ગઈ છે. અહીંથી ક્યુ બધું પતી ગયું છે, મેસેજ આવી ગયો છે ટ્રાન્સફર ફિનિશ. એનો મતલબ મારી પાસે અહીંયા ફાઇલ મને બતાવી દો. અહીંયા હું રિફ્રેશ કરું છું. જો રિફ્રેશ કરું છું તો અહીંયા મારી ફાઇલ બધી આવી ગઈ છે ફાઇલ મેનેજરમાં. એનો મતલબ મારી ફાઇલ બધી સર્વરમાં અપલોડ થઈ ગઈ. હવે મારે વેબસાઇટમાં જોવું હોય કે મને વેબસાઇટ બતાવી છે કે નહીં તો આપણે એકવાર ચેક કરી લઈએ. જો આ DNS નું કામ પતી ગયું હશે તો આપણને વેબસાઇટ બતાવશે, અધરવાઇઝ નહીં બતાવે. તો હું અહીંયા હોમ ઉપર ક્લિક કરું છું. હોમ ઉપર મને અહીંયા વેબસાઇટનું URL બતાવે છે myecomweb.infinityfreeapp.com. હવે આને કોપી કરું છું, અહીંયા બ્રાઉઝરમાં પેસ્ટ કરું છું અને એન્ટર આપું છું. યસ, તમે જોઈ શકો છો મારી વેબસાઇટ લાઈવ થઈ ગઈ છે એટલે કે DNS અપડેટ બી થઈ ગયું છે. મારી કમ્પ્લીટલી વેબસાઇટ લાઈવ થઈ ગઈ છે. પણ હવે અહીંયા આગળ થોડો તકલીફ પડશે. જેમ કે અહીંયા તમે જો નીચે આ કેટેગરીથી નીચેનું લોડ નથી થયું. શું કામ લોડ નથી થયું? કારણ કે ડેટાબેઝ કનેક્શન આપણું બાકી છે. તો આપણે ડેટાબેઝ કનેક્શન હવે અપડેટ કરવું પડશે. બાકી આપણી વેબસાઇટ લોડ થઈ ગઈ છે. સો નાઉ લેટ અસ મેક અ ડેટાબેઝ કનેક્શન. આપણે ડેટાબેઝ કનેક્શન બી કરી દઈએ. એના માટે હું સી પેનલમાં જાઉં છું. સી પેનલમાં વિસ્તા પેનલ લખ્યું છે એના ઉપર ક્લિક કરું છું. હવે અહીંયા નીચે મને ડેટાબેઝ સેક્શન મળશે. જો ડેટાબેઝ સેક્શન મળે છે અહીંયાથી MySQL ડેટાબેઝીસમાં મારે જવાનું છે. અહીંયા મારે ડેટાબેઝ નવો ક્રિએટ કરવાનો છે તો હું અહીંયા DB1 કરીને ડેટાબેઝ ક્રિએટ કરું છું. ક્રિએટ ડેટાબેઝ. તમે જોઈ શકો છો મારો અહીંયા ડેટાબેઝ ક્રિએટ થઈ ગયો છે. બરોબર છે. હવે અહીંયા ડેટાબેઝનું નામ આવી ગયું છે, યુઝર નેમ આવી ગયું છે અને અહીંયા આગળ મારા ડેટાબેઝનું હોસ્ટનું નામ આપી દીધું છે. હું અહીંયાથી PHP MyAdmin માં જતો રહીશ.
એટલે આ સર્વરનું PHP MyAdmin આવ્યું છે. લોકલમાંથી ડેટાબેઝને એક્સપોર્ટ કરવો પડશે અને અહીંયા સર્વરમાં મારે ડેટાબેઝને ઇમ્પોર્ટ કરવો પડશે. એટલે લોકલના પહેલા તો હું PHP MyAdmin માં જતો રહીશ. localhost/php MyAdmin માં જાઉં છું. ફર્સ્ટ ટાઈમ ઓપન કરશો ત્યારે થોડી વાર લાગશે PHP MyAdmin ને ઓપન થતા. સમજાઈ રહ્યું છે ને બધાને? એટલીસ્ટ ઇમોજી થી જણાવતા રહ્યો મને તો ખ્યાલ આવે. અલગ અલગ ઇમોજી યુઝ કરતા રહ્યો. હવે અહીંયાથી મારો ડેટાબેઝનું નામ છે ecom2. મારે એના ડેટાબેઝના નામ ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી મારે જવાનું છે એક્સપોર્ટમાં. એક્સપોર્ટ ઉપર ક્લિક કરું છું. હું અહીંયા નીચે ગો ઉપર ક્લિક કરું છું. નીચે એક્સપોર્ટ બટન લખ્યું છે એના ઉપર ક્લિક કરું છું એટલે મારી એક SQL ફાઇલ જનરેટ થઈ જશે. ecom2 કરીને મારી SQL ફાઇલ આવી ગઈ છે. હવે હું અહીંયાથી ઓનલાઈન PHP MyAdmin માં જાઉં છું. ત્યાં મારે ઇમ્પોર્ટમાં જવાનું છે. ચૂઝ ફાઇલમાં જવાનું છે. અહીંયાથી મારે ડાઉનલોડમાં જવાનું છે. ડાઉનલોડમાં મારી ecom2 કરીને મારો SQL ફાઇલ મને મળી ગઈ છે. ગો ઉપર ક્લિક કરું છું. અહીંયા તમે જોઈ શકો છો બધી મારી ક્વેરી રન થઈ ગઈ છે. હું ડેટાબેઝના નામ ઉપર ક્લિક કરું છું. અહીંયા તમે જોઈ શકો છો કે ઓનલાઈનમાં મારો ડેટાબેઝ સક્સેસફુલી લોડ થઈ ગયો છે. તો જે ડેટાબેઝ મારી પાસે લોકલમાં હતો એ સેમ મારી પાસે ઓનલાઈનમાં આવી ગયો છે. તો નાઉ વોટ આઈ નીડ ટુ ડુ ઇઝ, હવે મારે આ જ ડેટાબેઝને મારા કનેક્શનમાં, હવે અહીંયા હું રિલોડ કરું. ચલો એકવાર ફરીથી મારા પેજને ઓનલાઈનમાં. બરોબર છે, હું રિલોડ કરું છું પણ સ્ટીલ અહીંયા લોડ નથી થયું. શું કામ લોડ નથી થયું? તો કે કનેક્શન ફાઇલમાં મારે સર્વરનું યુઝરનેમ પાસવર્ડ બધું સેટ કરવું પડશે તો જ થશે બેઝિકલી, અધરવાઇઝ નહીં થઈ શકે. સો આઈ નીડ ટુ સેટ અપ માય ડેટાબેઝ પાસવર્ડ. મારે ડેટાબેઝનો પાસવર્ડ બી સેટ કરવો પડશે. સો લેટ મી ગો ટુ ધ ડેટાબેઝ ઓપ્શન્સ. અહીંયા મારી પાસે MySQL ડેટાબેઝ કરીને ઓપ્શન છે. યસ, અહીંયા આગળથી જો મારું ડેટાબેઝનું MySQL નું યુઝરનેમ આ છે. એટલે હવે હું શું કરીશ, મારા લોકલ પીસીમાં ecom ની અંદર મારી કનેક્ટ કરીને મેં ફાઇલ બનાવેલી હતી, એ ફાઇલને હું ઓપન કરું છું નોટપેડમાં. હવે મારે અહીંયા ચેન્જ કરવો પડશે જે મને અહીંયા બતાવેલું છે. જેમ કે એને મને અહીંયા આગળ યુઝરનેમ આપેલું છે તો હું યુઝરનેમ રૂટની બદલે આ લખીશ. પાસવર્ડ મારો આ છે એને આપ્યો છે, હું આ પાસવર્ડ લખીશ. અહીંયા આગળ પાસવર્ડ ઓલવેઝ આપણે સિંગલ કોટમાં લખશું, ડબલ કોટમાં નહીં લખીએ. સ્પેસ જે છે એને કાઢી નાખવાની રહેશે. લાસ્ટમાં આવી ગઈ છે. ડેટાબેઝનું નામ ડેટાબેઝનું નામ જે મેં અહીંયા આગળ ક્રિએટ કરેલું છે ઓનલાઈનમાં એ અહીંયાથી હું કોપી કરી લઉં છું, એ અહીંયા આગળ મૂકી દઉં છું. અને સર્વરનું નામ એમણે મને અહીંયા આગળ આપેલું છે, સર્વરનું નામ ધીસ ઇઝ માય સર્વર નેમ, હોસ્ટ નેમ, એટલે લોકલ હોસ્ટની બદલે મારે આને મૂકવાનું રહેશે સર્વરના નામને. સો નાઉ માય ડેટાબેઝ કનેક્શન ફાઇલ ઇઝ અપડેટેડ. મારે એને ફરીથી અપલોડ કરવી પડશે યુઝિંગ ફાઇલઝીલા. લાસ્ટ મોડિફાઈ ઉપર ક્લિક કરું છું એટલે મારી ફાઇલ ઉપર આવી જશે. અહીંયા આગળ રિફ્રેશ કરું છું, કનેક્ટ ઉપર ડબલ ક્લિક કરું છું એટલે મારી ફાઇલ સર્વરમાં અપલોડ થઈ જશે. ઓવરરાઇટ માટે મને પૂછે છે, હું ઓકે આપી દઈશ એટલે મારી ફાઇલ અપલોડ થઈ ગઈ છે સર્વરમાં. હું અહીંયાથી બ્રાઉઝરમાં જાઉં છું, અહીંથી રિલોડ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો મારી કેટેગરી અહીંયા આગળ લોડ થઈ ગઈ છે. ક્લોથિંગ બી આવી ગયું છે, ફર્નિચર બી આવી ગયું છે. ક્લોથિંગ ઉપર હું ક્લિક કરું છું, તમે જોઈ શકો છો પ્રોડક્ટ 1 અને પ્રોડક્ટ 2 બંને લોડ થઈ ગઈ છે અહીંયા આગળ. ખાલી ઇમેજ લોડ નથી થઈ કારણ કે ઇમેજ આપણી આઈ થિંક એડમિન પેનલની અંદર છે. એડમિન ફોલ્ડર અત્યારે આપણે અપલોડ નથી કરેલું એટલે ઇમેજ લોડ નથી થઈ. અધરવાઇઝ અહીંયા તમે જુઓ તો કમ્પ્લીટલી મારી પ્રોડક્ટની ડિટેલ બધું જ આવી જાય છે. સો જેવી રીતની મારી લોકલમાં વેબસાઇટ છે એવી સેમ વેબસાઇટ મારી પાસે ઓનલાઈનમાં થઈ ગઈ છે. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે કેવી રીતે તમે વેબસાઇટને અપલોડ કરી શકશો અને કેવી રીતે તમે લાઈવ તમારી વેબસાઇટને અપલોડ કરી અને ઓનલાઈન આ URL ઉપર તમે રન કરી શકશો અને આ URL ને તમે રિઝ્યુમમાં બી આરામથી મૂકી શકશો. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હાઉ ટુ ડિપ્લોય યોર વેબસાઇટ. તો તમારે આ રીતે બધાએ તમારા પ્રોજેક્ટને ડિપ્લોયમેન્ટ કરવાનો છે. એ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો મને જણાવો કોમેન્ટમાં. So we have discussed these many point today. આપણે આટલા પોઈન્ટ ડિસ્કશન કર્યા છે. 1 નંબરનો પોઈન્ટ આ છે આપણો કનેક્શન વાળો, 2 નંબર PDF વાળો છે, થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન છે, થર્ડ પોઈન્ટ
અને ફોર્થ પોઈન્ટ આપણે અપલોડિંગ ઓફ ધ વેબસાઇટ. આટલા પોઈન્ટ આપણે ડિસ્કસ કર્યા છે. તો કોઈ બી મેમ્બરને કોઈ બી ક્વેરી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવી શકે છે. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ટુડેઝ સેશન. આજનું સેશન આપણે અહીંયા આગળ ક્લોઝ કરીએ છીએ. આવતીકાલે આપણે પછી નવા એડવાન્સ ટોપિક સાથે પાછા ફરીથી મળશું. કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં જણાવો. ઓકે, નો ક્વેરીઝ આર સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. આપણે કન્ક્લુડ કરી દઈએ છીએ. આવતીકાલે આપણે ફરીથી મળશું પાછા નવા પોઈન્ટ સાથે. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ઓનલાઈન એન્ડ ઓફલાઈન.